સીતારામ મિત્ર ને તો કાલે આપણે વાત કરી હતી કે આપણે કેળિયાર ગુરો લાવવાનું છે તો જેમ જેમ પપ્પા શીખવાડતા હતા આપણે એમ બનાવતા જવું. હાલ જો એમાં પેલા લોટ નાખ. આ છે લોટ તો આપણે સૌથી પહેલા આપણે લોટ નાખીશું. એમાં થોડોક લોટ નાખ. કોણ કીધું અને દેશી ભાષામાં ડબલું કહેવાય. હા થોડોક લોટ નાખ ને. એટલો નાખ્યો. હા બસ હાલ થોડોક જ નાખ. હાલો મિત્ર નાખી દીધું. હાલ હવે એ ડબલું સાઈડમાં રાખ દે. આમાં કાલે આપણે હા ઓલી હાકળ ખાંડી હતી ને. આપણે કાલે આપણે હાકળ ખાંડી ભૂકો કર્યો જ નાખ. ચોરાય નહીં બહુ એમને થોડીક નાખ દે. 2 મુઠ્ઠી હાકર. 2 મુઠ્ઠી હાકર. હવે એમાં થોડોક ગળ નાખ. હે ગળ નાખ. આમાંથી દેશી ગળ. હા મિત્રો હાકરના હે ને કાલે ઓલું કર્યું હતું એટલે એમાંથી થોડોક ગળ નાખ. આ છે ગળ દેશી ડબ્બાનો એટલે એમાંથી ગળ નાખ. આપણે એટલો જ ગળ નાખીશું. હજે નાખ નાખ ગળ નાખ થોડોક. હા થોડોક નાખ. આમ તો ખાંડ નાખી છે ને. હા બસ માપે ગળ નાખ. હાલો એમાં ગળ નાખી દીધો. હવે એ પાછું પેક કરી દે. એક બાજુ રોટલા થાય છે અહીંયા. એક બાજુ આપણે બનાવી છે આ અહીંયા બૈરા દાઈજા પાસે ડાવ. હા હવે આપણે નાખ્યું ખજૂર. હા એમાં ખજૂર. કીડી ખાય તો વિચાર વાહ મજા આવી ગઈ. ખજૂર નાખ. ખજૂર ખજૂરની શાકથી ઠરિયા કાઢી નાખજો. એ તો એમાં ખજૂર નાખ દેવો છે આપણે. આપણે શાકેથી કરી એમાં કટકી કરીને નાખ. ઓલો ડુંગળી કરી હા હા કટકી કરી નાખ. હા બસ એવા નાખ દે. હા ખજૂર હો. કીડી ખાય તો કે મજા આવી ગઈ. હાલો હવે આપણે હજી આપણી ક્રિયા ચાલુ જ છે. પપ્પા હવે ખજૂર નાખી દો. હું નાખું હવે એમાં થોડુંક તેલ લઈ લે. અહીંયા તબુડી પડી એમાંથી ને લઈ લે ને ઊભું થવું ને ઉબળ્યો. ટબુડીમાંથી તેલ નાખ. ધાર કર સીધી. જો કેટલું નાખું. હા બધી બાજુ નાખી દે એટલે ને બસ લે તેલ નાખી દીધું. હવે હું કરું બસ મેં દે. હવે એને આમ મહળી નાખ. આમ મળી નાખું. હા બધું મિક્સ કરી નાખ. બરાબર બહુ ઢોરાય નહીં નીચે એમ. હાલો હાલ પછી આપણે જવું ને. ખેતરમાં જવું આપણે બીજું. હાલ તો હવે જો હું વિડીયો બંધ કરું છું. હા. અને કાલે કીધી સલાહ લાગુ પડે છે. શીખવાડું છું ધીમે ધીમે. હવે એને લાગી જાય તો ભલે. સંસ્કાર તો સારા જ દેવાના છે. તમે જાવ કંઈક બને હજી આપણે થોડીક વાર મળીશું. આ બધું મિક્સ કરી દેવાનું ને. હરખું મિક્સ કરવાનું. એવું લાગે ને સેજ ઘૂંટડો લેવર પાણી નાખવું કુરડી. બસ લે. પછી આપણે ભાઈ બધી તૈયારી કરીશું. પાણીની ભરીને નાખીશું. હાલ હવે પછી બતાવીશું. બરાબર ને. હવે એટલે તૈયાર કરી દો. હાલ તો હવે સીતારામ બધાને નીકળીએ.